हेलो विद्यार्थी मित्रों, हूँ सनी प्रजापति, यूट्यूब चैनल में आपनु स्वागत करू छू। मित्रों, विद्युत भार अने विद्युत क्षेत्र आपणे भणी रह्या छे चेप्टर फर्स्ट। हवे विद्युत भार विषय आपणे चर्चा करी रह्या हता, जे चेप्टर वीडियो 1-6 नी अंदर विद्युत भार नी अंदर विद्युत भार ना बेसिक माहिती, कूलम्बनो नियम अने संपातपणाना सिद्धांत विषे वात करी, कूलम्बना केटलाक अगत्यना मुद्दा विषे वात करी जे जेईई नीट कॉन्सेप्ट मां हता, एना केटलाक एमसीक्यू आपणे जोया 1-6 लेक्चर नी अंदर। हवे आ वीडियो नी अंदर आज चेप्टर नो सेकंड पार्ट एटले के विद्युत भार भणी गया अने हवे विद्युत क्षेत्र विषे भणवानुं छे। तो स्टार्ट करिए विद्युत क्षेत्र, जेने इंग्लिश मां आपणे इलेक्ट्रिक फील्ड कहेवाय छे। हवे आपणे व्याख्या जोईए तो के कोई पण विद्युत भार, एटले के आ विद्युत भार आपणे आने क्यू कही दो, के विद्युत भार तंत्रनी, एटले के ये आ विद्युत भार आपणुं तंत्र थई गयुं। कोई पण विद्युत भार के विद्युत भार तंत्रनी एना आसपासना विस्तारमां, एना शुं कहे छे, आसपासना विस्तारमां जेनी અસર प्रवर्ती होय अथवा तो અસર વર્તાતી होय छे, आ जे અસર વર્તાતી होय अथवा तो प्रवर्ती होय छे तेने अथवा तो ते विस्तार ने आ विद्युत भार क्या विद्युत भार तंत्रनुं विद्युत क्षेत्र कहेवामां आवे छे। फरीथी कोई विद्युत भार होय अथवा तो विद्युत भार तंत्र होय एनी आसपास जे અસર प्रवर्ती होय छे तेने ए विद्युत भार नुं शुं कहेवामां आवे छे, विद्युत क्षेत्र कहेवामां आवे छे। विद्युत क्षेत्र ना चार प्रकार तो जोईए, आ चार प्रकार मा फर्स्ट ऑफ ऑल समान विद्युत क्षेत्र, समान विद्युत क्षेत्र कोने कहेवामां आवे छे, जे विद्युत क्षेत्र मा दरेक बिंदु पासे एकम धन विद्युत भार समान विद्युत बल अनुभवतो होय, एटले के कोई विद्युत भार छे, आ कोई विद्युत भार केवो, एक धन विद्युत भार तो आ प्लस क्यू एटले के धन विद्युत भार। हवे आने आपणे कोई बिंदु तरीके वर्ड कही शकीए। हवे ए विद्युत भार नी आसपास जे विद्युत क्षेत्र प्रवर्ते छे ए विद्युत क्षेत्र समान विद्युत बल थी अनुभवतो होय, एटले के एनु बल केवुं लागतुं होय, सरखुं लागतुं होय, तेने समान विद्युत क्षेत्र कहेवामां आवे छे। समान विद्युत क्षेत्र नी क्षेत्ररेखाओ, आ आपणी क्षेत्ररेखाओ कहेवाय, एने एकबीजाने समांतर अने समान अंतरे होय छे। आ केवी छे तो के समांतर छे અને સમાન અંતરે, આ દરેક વચ્ચેનું અંતર કેવું હોય, સરખું હોય, એટલે શું કહેવાય, એકબીજાને શું હોય, સમાંતર અને સરખા અંતરે હોય છે। તો દાખલા તરીકે કેપેસિટરની બે પ્લેટ વચ્ચેનું વિદ્યુત ક્ષેત્ર, આ કેપેસિટરની બે પ્લેટ વચ્ચેની વાત કરી જે આપણે ચેપ્ટર સેકન્ડમાં જોઈશું કેપેસિટરના પોઈન્ટ પર। હવે સેકન્ડ નંબર જોઈએ અસમાન વિદ્યુત ક્ષેત્ર, तो के जे विद्युत क्षेत्र में दरेक बिंदु पासे आवा असंख्य बिंदु है, એટલે કે દરેક બિંદુ પાસે ધન વિદ્યુત ભાર, હવે અહીંયા વિદ્યુત બળ પહેલામાં શું કીધું છે, દરેક જગ્યાએ વિદ્યુત બળ કેવું હોય છે, સરખું, તો અલગ અલગ વિદ્યુત ભાર લાગતું અથવા અલગ અલગ વિદ્યુતીય બળ લાગતું હોય, અલગ અલગ વિદ્યુતીય બળ અથવા તો વિદ્યુત બળ પ્રવર્તતું હોય છે, તો તેને આપણે શું કહીએ છે, અસમાન વિદ્યુત ક્ષેત્ર। ત્રીજું ચલ વિદ્યુત ક્ષેત્ર, એટલે કે જે સમય સાથે બદલાતા જતા હોય એ વિદ્યુત ક્ષેત્રને ચલ વિદ્યુત ક્ષેત્ર કહે છે। શું કહે છે, સમય સાથે બદલાતા જતા હોય, એટલે આપણે E is equal to FT, હવે E એટલે આપણું વિદ્યુત ક્ષેત્ર કહેવાય, E is equal to F, F એટલે કે ફંક્શન, એને આપણે ગુજરાતીમાં વિધેય કહેવાય છીએ, અને T એટલે કે સમય, એટલે કે આપણો ટાઈમ કહીએ, એને આપણે ગુજરાતીમાં સમય કહીએ, તો કે FT આ સમય પર આધારિત, એટલે કે આ જે t છે અને આ ફંક્શન છે, એટલે આ ફંક્શન કોનું કહે છે, t નું, એટલે કે સમય પરનું વિધેય કહેવામાં આવે છે, e is equal to ft। લાસ્ટ પોઈન્ટ જોઈએ તો કે અચળ વિદ્યુત ક્ષેત્ર, જે વિદ્યુત ક્ષેત્ર સમય પર આધારિત નથી તેને અચળ વિદ્યુત ક્ષેત્ર કહે છે, એટલે કે e does not equal to ft, એટલે કે આ સમય પર આધારિત વિદ્યુત ક્ષેત્ર હોતું નથી। અને છેલ્લો પોઈન્ટ આપણો, કોઈ પણ બંધ પરિપથ પર, હવે બંધ પરિપથ શબ્દ વાપર્યો તો કે પરિપથ કેટલા પ્રકારના હોય, પરિપથ એટલે કે આપણી સર્કિટ કેટલા પ્રકારની, બે પ્રકારના હોય, કેવું, એક બંધ હોય અને એક ખુલ્લો પરિપથ હોય, તો કે બંધ પરિપથ પર વિદ્યુત ક્ષેત્રનું રેખા સંકલન કેવું થાય છે, શૂન્ય થતું હોય છે, તો આ એના પર આધારિત છે। ક્લોઝ ઇન્ટિગ્રલ, ક્લોઝ ઇન્ટિગ્રલ E સદિશ ઇન્ટુ DL સદિશ ઇઝ ઇક્વલ ટુ ઝીરો, એટલે કે તમારો ક્લોઝ ઇન્ટિગ્રલ E સદિશ ઇન્ટુ DL સદિશ ઇઝ, એટલે કે રેખા સંકલન જે દર્શાવે છે એ રેખા સંકલન કયું છે,
तो के शून्य छे, एटले के विद्युत क्षेत्र शु छे, संरक्षी क्षेत्र छे। संरक्षी क्षेत्र कोने कहेवाय, तो आपणे 11 માં ભણી ગયા હતા સંરક્ષી બળો વિશે, તો કે સંરક્ષી શબ્દ કોને કહેવામાં આવે છે, તો સંરક્ષી બળો કોને કહેવામાં આવતું હતું, તો કે જે વસ્તુ હોય કોઈ એક વસ્તુ પરથી બીજી વસ્તુ પર જવા માટેનો એના ગતિમાર્ગ ઉપર આધાર નથી રાખતો, પરંતુ આ આપણું પ્રારંભિક સ્થાન અને આ આપણું અંતિમ સ્થાન હોય, એટલે કે પ્રારંભિક અને અંતિમ સ્થાન પર આધારિત હોય તેને શું કહેવાય છે, સંરક્ષી બળો, અને એની આસપાસ જે વર્તાતા હોય છે એને સંરક્ષિત ક્ષેત્ર તરીકે આપણે ઓળખીએ। આના ગતિમાર્ગ ગમે તે હોય એ ગતિમાર્ગ પર આપણે આધાર રાખતા નથી। મિત્રો હવે આપણે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા જોઈએ, એટલે કે ઇન્ટેન્સિટી ઓફ ઇલેક્ટ્રિક ફિલ્ડ। હવે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા કોને કહેવામાં આવે છે, તો કે કોઈ વિદ્યુત ક્ષેત્ર હોય, આવી રીતના કોઈ વિદ્યુત ક્ષેત્ર હોય અને એ વિદ્યુત ક્ષેત્રની અંદર કોઈ એકમ ધન વિદ્યુત ભાર રહેલો હોય, કોઈ વિદ્યુત ક્ષેત્રની અંદર એકમ ધન વિદ્યુત ભાર રહેલો હોય, અને એકમ ધન વિદ્યુત ભાર એટલે કે આપણે ચાર્જ ક્યુ કહી દો। હવે એ ચાર્જને કોઈ બળ લાગતું હોય, એટલે કે વિદ્યુતીય બળ લાગતું હોય, તેની આસપાસ જે વિદ્યુત ક્ષેત્ર હોય છે તેને વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા કહેવામાં આવે છે, એટલે કે ઇન્ટેન્સિટી ઓફ ઇલેક્ટ્રિક ચાર્જ, જેને આપણે ઈ વડે દર્શાવતા હોઈએ છીએ। હવે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા ઈ વડે દર્શાવવામાં આવે, આપણે કુલમના નિયમનો ઉપયોગ કરીએ, તો કે કુલમના નિયમનો ઉપયોગ કરતા કુલમના નિયમ પરથી શું હતો કુલમનો નિયમ, તો કે F is equal to K Q1 Q2 upon R square હતું। હવે અહીંયા Q1 is equal to હું કેપિટલ Q લઈ લો અને Q2 is equal to સ્મોલ ક્યુ લઈ લો। હવે આ સ્મોલ જે ક્યુ ખરા એને એફ ના છેદમાં લાવ, એટલે કે એફ બાય સ્મોલ ક્યુ ઇઝ ઇક્વલ ટુ કે કેપિટલ ક્યુ અપોન આર સ્ક્વેર, એફ અપોન ક્યુ ઇઝ ઇક્વલ ટુ કે ક્યુ અપોન આર સ્ક્વેર। હવે વિદ્યુત ક્ષેત્ર એ જ વાત કરીએ આપણે, કે કોઈ આ વિદ્યુત ક્ષેત્ર હોય એની અંદર કોઈ એકમ બિંદુ અથવા તો એકમ ધન વિદ્યુત ભાર હોય, કોઈ બિંદુ હોય એ બિંદુ પર એકમ ધન વિદ્યુત ભાર આપણે કહી દઈએ, એના પર જે કોઈ વિદ્યુતીય બળ લાગે છે, તો કે આ બળ આપણો ચાર્જ થઈ ગયો એટલે કે વિદ્યુત ભાર, અને એની ઉપર જે બળ લાગે છે જેને આપણે શું કહીએ છીએ, વિદ્યુત ક્ષેત્ર, એટલે કે ઈ સદિશ। હવે આ કઈ રાશિ થઈ ગઈ, તો કે સદિશ રાશિ। કેમ, તો કે બળ પણ કઈ રાશિ છે, સદિશ રાશિ, તો બળ સદિશ રાશિ છે એના ઉપરથી આ વિદ્યુત ક્ષેત્ર પણ કઈ રાશિ થઈ ગયું, સદિશ રાશિ। તો કે ઈ સદિશ ઇઝ ઇક્વલ ટુ શું થઈ જાય, તો કે ઈ સદિશ ઇઝ ઇક્વલ ટુ એફ બાય ક્યુ અને ઇઝ ઇક્વલ ટુ કે ક્યુ બાય આર સ્ક્વેર। હવે મિત્રો એક વસ્તુ ઉપર ધ્યાન રાખવાનું, કે ભાઈ એફ ઇઝ ઇક્વલ ટુ શું થઈ જાય, કે ક્યુ સ્ક્વેર, તો કે ક્યુ ક્યુ અપોન આર સ્ક્વેર, અથવા તો કે ક્યુ સ્ક્વેર અપોન આર સ્ક્વેર લખીએ આપણે, તો ઈ સદિશ ઇઝ ઇક્વલ ટુ શું થાય, કે ક્યુ અપોન આર સ્ક્વેર, એ ક્યુ હોય એ આપણે અહીંયા છેદમાં આવી ગયા। હવે એના ઉપર જે બળ લાગે છે તો એના લિમિટના ફોર્મમાં લખીએ, તો કે ઈ સદિશ ઇઝ ઇક્વલ ટુ લિમિટેશન ક્યુ ઝીરો ટુ ઝીરો, લિમિટ ક્યુ ઝીરો ટુ ઝીરો। હવે આ આપણા છે કે ભાઈ બળ એફ સદિશ અપોન ક્યુ ઝીરો, એફ ની કિંમત કેટલી, અથવા તો એફ બાય ક્યુ ઝીરો આખું લખી દો, તો કે કે ક્યુ અપોન આર સ્ક્વેર થઈ જશે, કે ક્યુ અપોન આર સ્ક્વેર, એટલે કે કોઈ બિંદુ ઉપર જે કોઈ બળ લાગી રહ્યું છે એ બંધ આપણે આરા ફોર્મમાં હશે, કે ક્યુ અપોન આર સ્ક્વેર ના। હવે એવું વિચારીએ એ કોઈ દિશાની વાત કરવા જઈએ, તો આપણે એવું લખી શકીએ અહીંયા આર કેપ, તો ઇઝ ઇક્વલ ટુ શું થઈ જાય, તો કે કે ક્યુ અપોન આર ક્યુ, અને અહીંયા આર સદિશ, કારણ કે આપણને ખબર છે કે ભાઈ આર કેપ ઇઝ ઇક્વલ ટુ શું થઈ જાય, તો કે આર સદિશ અપોન આર, તો આ સદિશ ઉપર રહ્યા,
एक आर आवे स्क्वेर छे એટલે एक आर आवे बे ने त्रण घात थई गई એટલે કે q / r q / r સદિશ હવે આપણે એના આ આપણે સૂત્ર જોયું આ આપણે કોઈ એના વિદ્યુતભાર પર જે બળ લાગતું હોય એની વિશેની વાત કરી હવે ત્યારબાદ આપણે વાત કરીએ એના એકમની તો કે SI એકમ चलो E सदिश is equal to શું છે તો કે F सदिश by Q चलो Q 0 કહી દો Q કહી દો બરાબર છે હવે F એટલે આપણે સેમાં હોય તો કે ન્યૂટન માં એનું બળ સેમાં તો કે ન્યૂટન માં ચાર્જ કુલમ માં હવે આ આપણો SI એકમ શું થઈ ગયો ન્યૂટન પર કુલમ શું થઈ ગયો ન્યૂટન પર કુલમ હજુ બીજા એકમની તરફ વાત કરીએ જો હું આ ન્યૂટન પર કુલમ છે ઉપર નીચે બંને જગ્યાએ જો મીટર મલ્ટીપ્લાય કરો અંશમાં અને છેદમાં મીટર મલ્ટીપ્લાય કરો છો તો શું થાય તો કે ન્યૂટન મીટર એટલે શું થઈ ગયું જૂલ જે વસ્તુ આપણે 11 માં ભણી ગયા હવે ડિવાઇડ બાય આ કુલમ ઇનટુ મીટર આવી રીતે પણ એકમ પૂછે અને જે ગુજકેટમાં પૂછાઈ ગયેલો છે એની વાત કરીએ तो के जूल बाय कूलम आ जूल बाय कूलम इज इक्वल टू શું થઈ જાય તો કે વોલ્ટ પ્રતિ મીટર જેને અથવા આપણે આ ઉપર લખી શકીએ અથવા વોલ્ટ મીટર ઇન્વર્સ આ ઉપર લખાય તો મિત્રો ખાસ ધ્યાન રાખજો કારણ કે આ ગુજકેટમાં પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે વોલ્ટ પ્રતિ મીટર વિદ્યુત ક્ષેત્રનો એકમ જે ન્યૂટન પર કુલમ ના આપે પણ વોલ્ટ પ્રતિ મીટર આપેલું હોય તો ધ્યાન રાખજો બીજો ઇન્વર્સ ના ફોર્મ માં આપ્યું તો ભી ધ્યાન રાખજો આ બંને વસ્તુ એક જ કહેવાય હવે પરિમાણિક સૂત્રની વાત કરીએ તો E સદિશ અથવા તો E is equal to F upon Q તો મિત્રો ઉપર આપણે શું જોયું ન્યૂટન છે F ને એકમ કયો ન્યૂટન તો હવે મારે F નું પરિમાણિક સૂત્ર શોધવું શું થઈ જશે તો લખી આપણે અહીંયા F is equal to શું થઈ જાય m એ કહેવાય આ F છે માં ન્યૂટન માં m એટલે કે કિલોગ્રામ એ એટલે કે પ્રવેગ પ્રવેગ એટલે મીટર પર સેકન્ડ સ્ક્વેર તો પરિમાણિક સૂત્ર શું બનશે આ કિલોગ્રામ માં છે એટલે કે આ માસ આપણું m1 આ મીટર છે તો કે l2 અને સેકન્ડ છે પણ છેદમાં છે તો કે અંશમાં માઈનસ 2 તો કે ન્યૂટન નું વેલ્યુ મળી ગઈ આપણને તો લખીએ ફોર્સ ની લખીએ તો ભી વાંધો નહીં કે મીટર કે ન્યૂટન કે તો પણ વાંધો નહીં m 1 l 2 t માઈનસ 2 હવે q ચાર્જ ચાર્જ આપણે આપણા આગળ ભણી ગયા q is equal to it i એટલે કે એમ્પિયર અને t એટલે કે ટાઈમ તો a1 t1 થઈ જાય તો લખીએ a1 t1 is equal to શું થશે આ m1 આ l2 t ની વાત કરો તો અંશમાં પણ છે અને છેદમાં પણ છે તો કે એ આ t માઈનસ 2 આ 1 છે એ અંશમાં જાય કેટલા થઈ જાય माइनस वन तो माइनस बे ने माइनस वन तो क्या लगता है माइनस त्रोन आ ए वन छे छेद मा अंश मा जाए तो ए माइनस वन तो पारिमाणिक सूत्र सु बनी क्यू एम वन एल टू टी माइनस थ्री ए माइनस वन हवे मित्रो आने आपड़े इन्हें बिजनेस स्वरूप मा बतावे तो जो ये आ एम वन आ एल टू खास सुस्तु तुम्हारे यह ध्यान रखवानी आ ए अने ટીમા જો હું ટીમાથી એક ઘાત કટ કર નાખું માઈનસ 3 ની જગ્યાએ માઈનસ 2 કરું તો કે માઈનસ 1 રહ્યા ટીમા કેટલા રહ્યા માઈનસ 1 અને આ કેટલા છે માઈનસ 1 હવે જો આપણે પ્લસ માં લખીએ તો આને શું લખતા હતા q 1 કહેતા હતા તો માઈનસ માં લખીએ શું થઈ જાય માઈનસ q 1 થઈ જાય એટલે કે q માઈનસ 1 આ ખાસ ધ્યાન રાખજો આ વિદ્યુત ભાર આપણે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાનો આપણે એકમની વાત કરી છે અને આ પરિમાણિક સૂત્ર આની ફોર્મ્યુલા આ ખાસ ધ્યાન આપવાનું
m1 l2 t minus 3 minus 1 a minus 1 अथवा तो m1 l2 t minus 2 q minus 1। अबे आपने कोई वो पूछवा में आवे कि भाई प्रवेग सुधवो छे એટલે કે ચાર્જ આપણને આપેલો હોય કોઈ માસ આપેલો હોય અને પ્રવેગ શોધવાની વાત કરે તો એના માટે વાત કરીએ તો લખીએ કે q વિદ્યુતભાર પર લાગતો વિદ્યુતભાર q વિદ્યુતભાર પર લાગતો વિદ્યુતભાર તો શું થશે F सदिश is equal to Q E सदिश। हवे न्यूटन ना गति ना बीजा नियम प्रमाणे न्यूटन ना गति ना बीजा नियम मुजब शू थई जाय न्यूटन ना गति नो बीजो नियम शू कहे छे तो के F is equal to ma। હવે આના સમીકરણ એક આપી દઈએ આના સમીકરણ બે આપી દઈએ બરાબર ન્યૂટનના ગતિના બીજા નિયમ મુજબ F ma સમીકરણ એક અને સમીકરણ બે તો સમીકરણ બે માં શું છે F ma તો આ F ની જે કિંમત છે ma એ આપણે અહીંયા મૂકીએ તો શું થઈ જાય તો જોઈએ તો કે ma qe થઈ જાય and therefore આપણે એવું કહી શકીએ કે શું શોધવાનું પ્રવેગની વાત હતી તો કે a is equal to qe upon m એટલે આપણને એક રિલેશન મળી ગયો કે ભઈ મારે પ્રવેગ શોધવો હોય કોઈ વિદ્યુત ક્ષેત્ર આપેલું હોય કોઈ ચાર્જ આપેલો હોય કોઈ પદાર્થનું દળ આપેલું હોય પ્રવેગ શોધવાનું છે તો હું આ ડાયરેક્ટ સૂત્રો પરથી શોધી શકું। હવે વિદ્યાર્થી મિત્રો વિદ્યુત ક્ષેત્રમાં રહેલ વિદ્યુત ભાર જ્યારે ગતિ કરતો હોય તેના માટેના સૂત્રની જો ચર્ચા કરવામાં આવે તો તો એવું કહી શકીએ આપણે વિદ્યુત ક્ષેત્ર હોય એના અંદર કોઈ પદાર્થ અથવા તો કોઈ વિદ્યુત ભાર હોય છે એ વિદ્યુત ભાર ગતિ કરતો હોય છે તેના માટે કેટલું સ્થાનાંતર થયું કેટલો સમય લીધો છે આ બધા એનો કેટલો વેગ છે એ બધાના સૂત્રની આપણે ચર્ચા કરીએ બરાબર। તો ફર્સ્ટ ઓફ ઓલ એવું કહીએ આપણે કે ટી સમયના અંતે તેનો વેગ ટી સમયના અંતે એના વેગની વાત કરીએ તો કે t સમયના અંતે એટલે કે વિદ્યુતભાર હતો તો તે પદાર્થનો વેગ એટલે કે તેનો વેગ તો શું થશે તો કે v is equal to v0 t plus at આ આપણું વેગનું સૂત્ર છે। તો હવે therefore આપણે એવું કહેવાય કે આ v is equal to પ્રારંભિક વેગ કેવો હશે તો કે શૂન્ય હશે અથવા તો આપણે જો પ્રારંભિક વેગ ના લખીએ તો શું થશે અહીંયા t નહીં આવે v0 plus at તો કે પ્રારંભિક વેગ એમને એમ રાખીએ પ્લસ પ્રવેગ છે તો પ્રવેગનું is equal to a is equal to કેટલા મળ્યા qe upon m અને એટલે જ આપણા t થશે તો કે જ્યારે t સમયના અંતે આપણનો કોઈ વેગ શોધવાનું કે તો ડાયરેક્ટ લખી શકાય v is equal to v0 plus qe upon m એટલા t। હવે વિદ્યાર્થી મિત્રો એવું સ્થાનાંતર માટે વાત કરવામાં આવે તો લખીએ t સમયના અંતે તેનું સ્થાનાંતર t સમયના અંતે તેનું સ્થાનાંતર તો કે આપણું d is equal to v0 t plus 1 half a t square થઈ જાય। હવે હું એવું કહી દઉં કે ભઈ આ d છે એની જગ્યાએ આ આપણું સ્થાનાંતરનું સૂત્ર બન્યું મારે એ મુદ્દા ઉપર જવું છે કે જ્યારે કોઈ મુક્ત પતન કરવામાં આવે છે કોઈ પદાર્થને અથવા તો કોઈ વિદ્યુત ભારને અને એ જે અંતર કાપે છે જ્યારે કોઈ વિદ્યુત ભારને મુક્ત પતન કરવામાં આવે છે અને જે અંતર કાપે છે એ અંતર કાપતા જે સમય લાગે છે એ સમય માટેનું મારું સૂત્ર શોધવું છે તો કે સ્થાનાંતર માટેનું આ સૂત્ર મળી ગયું। હજુ ડીપમાં આમાં એક જવું હોય તો એક વસ્તુ સ્થાનાંતર માટે એવું લખાય કે d is equal to v0 t plus 1 half આ a ની કિંમત qe by m
એટલા જ t સ્ક્વેર, તો આમાં સ્થાનાંતર માટેની વાત થઈ ગઈ। હવે જ્યારે કોઈ પદાર્થને મુક્ત પતન કરવામાં આવે છે અને એ મુક્ત પતન કરતા અથવા તો કોઈ વિદ્યુત ભાર હોય, એ મુક્ત પતન કરતા આ કોઈ પદાર્થ છે અથવા કોઈ વિદ્યુત ભાર છે, જ્યારે હું એને મુક્ત પતન કરાવું છું અને એ મુક્ત પતન કરાવતી વખતે હવે એના માટે જે સમય લે છે, આ જે અંતર કાપે છે અને અંતર કાપતા જે સમય લે છે, તો એ સમય માટેનું મારું સૂત્ર શોધવું છે। તો એના માટે હું એમ કહી દઉં કે ભાઈ હું d is equal to h કહી દઉં અને v0 is equal to, પ્રારંભિક વેગ કેવો હશે, તો કે શૂન્ય હશે। હવે આપણે અંતર એટલે કે હાઈટ ની વાત કરી રહ્યા છીએ, તો આપણે એને h કહી દઈએ। તો લખીએ કે therefore આ h is equal to, પ્રારંભિક વેગ કેવો છે, શૂન્ય ઇન્ટુ t થશે, પ્લસ વન હાફ આપણા QE by m એટલા જ t સ્ક્વેર। તો જોઈએ હવે આ 2 આ આખું મલ્ટીપ્લાય કરીએ છેદ, તો કે અહીંયા 2 ઉપર લખીએ આ 2 આવી ગયા, આ h છે તો h, આ 2 આપણે લઈ ગયા, હવે આ છેદમાં શું છે m, તો એ આ m આવી ગયા, તો શું થઈ ગયું 2h m થઈ ગયા। આ સ્ટેપ કેવું, શૂન્ય, તો ઇઝ ઇક્વલ ટુ માં આ શૂન્ય રહીશું QE ઇન્ટુ t સ્ક્વેર, તો કે આ ભાગ પણ હોય છેદમાં લઈ લો, અંશમાં છે તો છેદમાં QE થઈ ગયા એટલા જ t સ્ક્વેર। ફરતી આ 2m હતા છેદમાં હતા, ક્યાં ગયા, આ બાજુમાં આયા, તો કે એ આ બાજુ અંશમાં આવી ગયા, તો અહીંયા લખવું હોય તો લખાય 2m અને h અંશમાં આવી ગયા। જ્યારે આ વસ્તુ q ક્યાં હતી, અંશમાં, તો અહીંયા આવશે તો ક્યાં જશે, છેદમાં, એટલે q છેદમાં જતા આવ્યા, is equal to t square, and therefore જો હું અહીંથી સ્ક્વેર હટાવું તો t is equal to વર્ગમૂળ લાગુ પડે 2hm upon qe, તો કે આપણું સૂત્ર બની ગયું t is equal to વર્ગમૂળમાં 2hm upon qe। તો કોઈ પદાર્થને આ રીતે મુક્ત પતન કરાવું છું અને તેના માટે જે સમય લે છે એ સમય પ્રાણકોના માટે, કોઈ વિદ્યુત ભાર માટેની વાત કરી છે। તો મિત્રો ક્યાંક આપણા સૂત્રો હતા તેને તમે થોડા ધ્યાનમાં લેજો। મિત્રો હવે આપણે વિદ્યુત ભાર ઘનતાની વાત કરીએ, અથવા એવું કહેવાય કે વિદ્યુત ભાર વિતરણ વિશેના વાત કરવા જઈએ, તો કે વિદ્યુત ભાર વિતરણમાં ત્રણ ભાગ પડે। પહેલો ભાગ આપણે રેખીય, જેને ઇંગ્લિશમાં લિનિયર કહેવામાં આવે, એટલે કે રેખીય વિદ્યુત ભાર ઘનતા। બીજું થશે સમતલ વિદ્યુત ભાર ઘનતા, એને સિગ્મા વડે દર્શાવવામાં આવે। સમતલ કો અથવા તો પૃષ્ઠ કહીએ, પૃષ્ઠને આપણે શું કહીએ, સરફેસ। અને ત્રીજું થશે કદ વિદ્યુત ભાર ઘનતા, જેને રો વડે દર્શાવવામાં આવે, કદને આપણે વોલ્યુમ કહીએ છીએ। હવે આપણે એવું લખીએ કે E is equal to, એટલે કે E સરી is equal to K। હવે વિદ્યુત ક્ષેત્રની વાત કરતા હોઈએ ત્યારે અહીંયા આપણે શું વાત કરી છે, તો કે એ અહીંયા ઇન્ટિગ્રેશન કરી દઈએ, કોની વાત છે, લિનિયર ની, તો અહીંયા l લખી દઉં। બીજું હવે શું છે, અહીંયા ઘનતા તરીકે લેમડા, તો કે લેમડા લખ્યા, ઇન્ટુ અહીંયા શું થશે, ઇન્ટિગ્રેશન એટલે આપણે dx છે, ds લખતા આવ્યા છીએ, એ પ્રમાણે આપણે અહીંયા લિનિયર ના ફોર્મમાં લઈએ છીએ, તો કે dl લખી દઈએ, અને અપોન r સ્ક્વેર થઈ જશે। હવે એવી જ રીતે આનું વિદ્યુત ક્ષેત્રની જો વાત કરવામાં આવે, વિદ્યુત ક્ષેત્ર E is equal to, જુઓ હવે અહીંયા કે તો આપણો કોપ બહાર નીકળી જશે, કુલંબિયા અચળાંક કે આપણા બહાર, હવે કોના માનમાં કરવાનું છે આપણે રેખા સંકલન, તો કે ઇન્ટિગ્રેશન કોનું, તો કે એ સિગ્મા, અને કયું છે, સરફેસ છે, તો કે આ સરફેસ અચળાંક તરીકે આપણે ઘનતાનો આ સિગ્મા, અને ઇન્ટુ ડી એસ અપોન શું હશે, આર સ્ક્વેર। એવી રીતે કદ વિતરણની વાત કરીએ, તો કે ઈ ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે, કે ઇન્ટિગ્રેશન શું છે, વોલ્યુમ, તો કે આ વી ઇન્ટુ અહીંયા શું છે, કે રો ઇન્ટુ આર વી છે, તો કે ડીવી અપોન આર સ્ક્વેર। આ મિત્રો એની ફોર્મ્યુલા બની। હવે આપણે એવું જોઈએ કે આ લેમડાને શું કહેવાય, તો કે જ્યાં લેમડા એ પ્રતિ લંબાઈ કહેવાય, પ્રતિ લંબાઈ શું કહેવાશે, પ્રતિ લંબાઈ, અને કોના માટેની વાત કરી છે, તો કે વિદ્યુત ભાર માટેની વાત કરીએ,
तो लखी प्रति लंबाई विद्युत बार। हवे एज रीते सिग्मा शू थशे तो के प्रति क्षेत्रफळ नु विद्युत बार એટલે કે સિગ્મા ઇઝ ઇક્વલ ટુ જ્યાં પ્રતિ ક્ષેત્રફળ પરનો વિદ્યુત ભાર અને રોની વાત કરીએ તો રો શું થઈ જશે તો કે આપણે કોની કોની વાત કરતા હતા રો સેમાં છે તો કે કદની વાત કરતા હતા તો જ્યાં રો ઇઝ ઇક્વલ ટુ કે ભાઈ કદ પરનો વિદ્યુત ભાર કદ પરનો વિદ્યુત ભાર। હવે આ આપણું એક કામ પૂરું થયું એટલે કે ફોર્મ્યુલા આપણી પૂરી થઈ ગઈ। હવે આપણે એકમની વાત કરીએ તો એકમ અથવા તો એના સૂત્રની જો વાત કરીએ લેમ્ડાની વાત છે તો કે લેમ્ડાની વાત કરીએ તો લેમ્ડા ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે Q બાય L। એવી રીતે સિગ્મા ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે તો કે સિગ્મા ઇઝ ઇક્વલ ટુ Q બાય A। ફરીથી અહીંયા રોની વાત કરીએ તો રો ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે Q બાય A Q બાય A। મિત્રો સાથે સાથે એના એકમની જો વાત કરવામાં આવે તો જોઈએ આમાં શું થશે આ Q છે તો કે કુલમ, આમાં L છે તો કે L સેમાં આવે મીટરમાં એટલે કે કુલમ પર મીટર। આ ખાસ યાદ રાખવાનું કોના માટે કે આ લેમ્ડાની વાત છે એટલે કે રેખીયનો એકમ શું થઈ જાય કુલમ પર મીટર। અહીંયા શું થશે કુલમ પર A। હવે કોની વાત છે સમતલ, સમતલ કોઈ પૃષ્ઠ હોય તો શું થઈ જાય લંબાઈ ગુણ્યા પહોળાઈ તો શું થઈ જશે લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે મીટર સ્ક્વેર તો એ લખીએ મીટર સ્ક્વેર। આ 2020 માં ક્વેશ્ચન પૂછાઈ ગયો તો કુલમ પર મીટર સ્ક્વેર જવાબ આવતો હતો। હવે આની વાત કરીએ Q by A તો કે Q એટલે કે આપણો કુલમ અને અપોન A કોની વાત કરજે કદની। હવે મિત્રો આવું કોઈ કદ હોય તો આપણે શું કહીએ લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા એની ઊંચાઈ એટલે શું થઈ જશે મીટર ક્યુબ, મીટર ક્યુબ। આ ત્રણે ત્રણ વસ્તુ થઈ ગઈ। હવે પારિમાણિક સૂત્રની જો વાત કરવામાં આવે તો આ લેમ્ડા ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય એલ છે તો ક્યુ એટલે કેટલા થઈ જાય તો કે એ વન ટી વન થઈ જાય અને આ પર લંબાઈ છે તો એલ વન તો શું બનશે એલ વન એલ માઇનસ વન અને જો એમને એમને ફોર્મમાં લખીએ તો શું લખાશે એમ ઝીરો એલ માઇનસ વન ટી m0 l માઇનસ 1 t 1 અને a 1 થઈ જશે m0 l માઇનસ 1 t 1 a 1। બીજા ફોર્મમાં લખો તેવું લખાય m0 l માઇનસ 1 q 1। હવે ચાલો અહીંયા વાત કરીએ તો કે એ અહીં સિગ્મા ઇઝ ઇક્વલ ટુ શું થાય q અપોન a। હવે q એટલે આપણે શું થશે એ વન અને ટી વન થશે એ વન ટી વન અપોન એ એટલે કે અહીં શું છે મીટર સ્ક્વેર તો લખીએ એલ બે એલ ટુ તો શું થઈ ગયું તો કે એમ ઝીરો એલ ટુ ટી વન એ વન અને બીજા ફોર્મમાં લખવું હોય તો એમ ઝીરો એલ ટુ અને આ શું થઈ જાય ક્યુ તો ક્યુ વન કહી દઈએ। એવી રીતે અહીંયા વાત કરીએ તો રો ઇઝ ઇક્વલ ટુ ક્યુ અપોન એ થઈ જાય ક્યુ અપોન એ તો કુલમ છે તો કે એ વન ટી વન અપોન અહીં મીટર ક્યુબ છે તો કે એલ થ્રી। હવે તો શું લખાશે એમ ઝીરો એલ થ્રી એ ટી વન એ વન અને ઇઝ ઇક્વલ ટુ m0 l3। હવે આ a1 અને t1 છે તો આપણું q1 કહેવાય। હો મિત્રો અલગ કેટલું પડે છે તો કે આ પારિમાણિક સૂત્રમાં આ l -1 ખાલી આવ્યા અહીંયા આપણને l
અહીંયા માઈનસ 2 થશે એટલે કે આ બી માઈનસ માં થઈ જાય આ આપણે માઈનસ થશે તો આ l માઈનસ 2 આવશે અહીંયા l માઈનસ 2 અને આમાં l માઈનસ 3 ફરીથી આપણે એકવાર રિપીટેશન કરી દઈએ કે ભાઈ વિરેખીય હોય તો આની 3 ની ફોર્મ્યુલા આપણને ખબર પડે કે કોન્સ્ટન્ટ રહી જાય અહીંયા કોનું રેખા સંકલન કરીએ તો કે l નું એટલે કે લેમ્ડા dl / r² સમતલ હોય તો k s ઇન્ટિગ્રેશન સિગ્મા * ds / r² અને કદ એટલે કે વોલ્યુમ હોય તો k ઇન્ટિગ્રેશન કોનું v અને rho * dv / r² હવે આને તમારે લાઈન સે યાદ રાખવાનું રેખીય સમતલ કદ રેખીય સમતલ કદ આવી રીતે લાઈન સે યાદ રાખવાનું એનું કારણ કહીએ કારણ કે આપણને એકમમાં ભૂલ ના પડે અહીંયા કુલમ પર મીટર અહીં કુલમ પર મીટર સ્ક્વેર અને કુલમ પર મીટર ક્યુબ મિત્રો આપણને ભૂલ શું પડે છે કે કઈ વસ્તુમાં મીટર સ્ક્વેર કઈ વસ્તુમાં મીટર ક્યુબ આવતા હતા એટલે લાઈન સર યાદ રાખવાથી આપણે એનું પારિમાણિક સૂત્રનો માટે ટાઈમ ના બગડે પ્લસ કોઈ આવી રીતે એકમ પૂછવામાં આવે તો આપણું કન્ફ્યુઝન ના થાય અહીંયા જો એક વસ્તુ છે કે મીટર આવશે તો l માઈનસ 1 રહેશે અહીંયા મીટર સ્ક્વેર આવશે તો l માઈનસ 2 અને અહીંયા m મીટર ક્યુબ આવશે તો l માઈનસ 3 તો આ જે ડિફરન્સ છે એ ધ્યાનમાં લેજો અને માર્ચ 2020 માં MCQ માં ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે એટલે જરાક આ વસ્તુ ઉપર ખાસ ધ્યાન રાખજો મિત્રો આપણે વિદ્યુત ક્ષેત્ર વિશે ચર્ચા કરી ગયા હવે આપણે વિદ્યુત ક્ષેત્રના એના ઉદાહરણ ઉપર જઈએ તો કે ઉદાહરણ 1.8 જે માર્ચ મહિનામાં 3 માર્કનો ક્વેશ્ચન પૂછાયો હતો હવે ઉદાહરણ આપણે જોઈએ એટલે કે માર્ચ 2020 માં 3 માર્કમાં ક્વેશ્ચન પૂછાયો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ગણાય જોઈએ આપણે એક ઇલેક્ટ્રોન 2×10⁴ ન્યૂટન પર કુલમના નિયમિત વિદ્યુત ક્ષેત્રમાં એટલે કે તમને વિદ્યુત ક્ષેત્ર કેટલું આપ્યું 2×10⁴ ન્યૂટન પર કુલમ 1.5 સેન્ટીમીટર જેટલા અંતરનું પતન પામે છે એટલે કે એની ઊંચાઈ કેટલી જે અંતર કાપે છે એટલે કે એની જે ઊંચાઈ થઈ ગઈ છે 1.5 સેન્ટીમીટર આપેલી છે હવે આ વસ્તુ આકૃતિ A માં જોવાનું છે તો આકૃતિ A માં જોઈએ તો કે નીચે ધન વિદ્યુતભાર ઉપર ઋણ વિદ્યુતભાર વિદ્યુત ક્ષેત્ર ધનથી ઋણ તરફ એટલે કે ઉર્ધ્વ દિશામાં જોવા મળે છે અને જ્યારે આપણે એક અહીંયા ઇલેક્ટ્રોન દર્શાવે છે ઇલેક્ટ્રોન ક્યાં આવે છે તો કે ઋણથી ધન તરફ એટલે એ શું કરશે આની ઉર્ધ્વ દિશાની સોરી અધ દિશાની અંદર શું કરશે બળ અનુભવશે હવે ક્ષેત્રનું માન અચળ રાખવાનું છે અને તેની દિશા ઉલટાવવામાં આવે છે એટલે આ જે વિદ્યુત ક્ષેત્ર હતું એની દિશા ઉલટાઈ દઈએ અને કોના માટે વાત કરી છે પ્રોટોન માટે આ ઇલેક્ટ્રોન હતું એની જગ્યાએ પ્રોટોન કરો એની દિશા જે હતી એ આપણે ઉર્ધ્વથી અધો દિશામાં જ રાખીએ પરંતુ વિદ્યુત ક્ષેત્ર ક્યાં હતું તો ઉર્ધ્વ દિશાની જગ્યાએ અધો દિશામાં કરી દઈએ અને નીચે આપણા નેગેટિવ ને ઉપર આપણા પોઝિટિવ તો કે આ નીચેની તરફ શું થશે જે મુક્ત પતન પદાર્થ થાય છે આપણો પ્રોટોન છે કે કોઈ પદાર્થ હોય છે તો કે એ નીચે આપણે બળ અનુભવશે હવે તેમાં એક પ્રોટોન કેટલા જ અંતરનું પતન પામે છે આપણો આકૃતિ બીમાં જોયું દરેક કિસ્સામાં પતન માટે લાગતો સમય ગણવાનો છે એટલે કે ઇલેક્ટ્રોન માટેનો આપણે TE શોધવાનો અને પ્રોટોન માટે આપણે TP શોધવાનો એટલે કે આ બે વસ્તુ શોધવાની કઈ છે હવે ગુરુત્વની અસર હેઠળ મુક્ત પતન સાથેનો તફાવત કેટલો થાય છે એની ચર્ચા કરવાની છે તો જોઈએ આપણે TE અને TP આ વસ્તુ શોધવાની છે તો F = ma થાય ઇલેક્ટ્રોનની યાર પહેલા વાત કરતા હોય તો આપણે me અને a કરી દઈએ તો પહેલા a = કેટલા થશે તો કે F / me થઈ જશે હવે F એટલે કે e થઈ જશે એટલે કે ઇલેક્ટ્રોન અને ઇન્ટુ વિદ્યુત ક્ષેત્ર / આ આપણા me એટલે કે ઇલેક્ટ્રોનનું દળ એમને એમ રહેશે હવે ગતિનું સમીકરણ જોઈએ તો ગતિનું સમીકરણ શું થાય તો કે D = V0t + 1/2 at² હવે એની અંદર પ્રારંભિક v0 એટલે કે પ્રારંભિક વેગ આપણે શૂન્ય લઈ લઈએ હવે પ્રવેગ છે ઇલેક્ટ્રોન માટેની વાત કરીએ તો પ્રવેગના આપણે a છે એના a કહી દઈએ હવે અંતર d છે સ્થાનાંતર d એટલે સ્થાનાંતર કહેવાય આપણે અંતરની વાત કરી રહ્યા છીએ
એટલે કે મુક્ત પતન પદાર્થ પામે છે તો આપણે એને એચ તરીકે ઓળખીએ, એટલે કે આપણે એને એચ કહી દઈશું. અને જે સમય ટી છે, પણ એ સમય હવે કોના માટે લઈ રહ્યા છે, ઇલેક્ટ્રોન માટે, તો આપણે ટીઈ કહી દઈએ. તો ડી ઇઝ ઇક્વલ ટુ એચ વી ઝીરો પ્રારંભિક વેગ શૂન્ય ઇન્ટુ ટી પ્લસ વન હાફ એ ની જગ્યાએ એઈ લખ્યા અને ટી ની જગ્યાએ ટીઈ નો સ્ક્વેર થઈ ગયો. તો આ ભાગ કેટલો થઈ ગયો, શૂન્ય. તો બાકી શું રહ્યું, એચ ઇઝ ઇક્વલ ટુ વન હાફ એઈ ટી સ્ક્વેર થઈ જશે. હવે ટીઈ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ શું થશે, તો કે ટુ એચ અપોન એઈ થઈ જશે, ટુ એચ અપોન એઈ. હવે એઈ ની કિંમત સમીકરણ એક ઉપરથી લખીએ, તો એઈ ની કિંમત કેવી થશે, ઈઈ અપોન એમઈ, એટલે કે ઈઈ અપોન એમઈ. તો આ એમઈ ક્યાં જશે, છેદનો છેદ, તો કે અંશમાં, તો કે ટુ એચ એમઈ અપોન ઈઈ, ટુ એચ એમઈ અપોન ઈઈ. આ ટીઈ સ્ક્વેર હતો, સ્ક્વેર દૂર કરીએ તો એ વર્ગમૂળ લાગુ પડશે. હવે કિંમતો એની લગાવીએ, તો કે કિંમતો મૂકતા તો બે ના બે આ અંતર આપણું 1.5 સેન્ટીમીટર એને મીટરમાં કન્વર્ટ કરીએ, એટલે કે 1.5 10 રેઝ ટુ માઇનસ 2 મીટર. તો 1.5 ક્રોસ 10 રેઝ ટુ માઇનસ 2 મીટર. હવે ઇલેક્ટ્રોનનું દળ કેટલું થાય, 9.1 ગુણે 10 ની માઇનસ 31 ઘાત. હવે અહીંયા ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોનની કિંમત કેટલી, તો કે 1.6 ગુણે 10 ની માઇનસ 19 ઘાત. વિદ્યુત ક્ષેત્ર કેટલું આપ્યું છે, તો કે 2 ગુણે 10 ની 4 ઘાત ન્યૂટન પર કુલમ. તો તેનું કેલ્ક્યુલેટ કરતા ઉપરનું 27.3 ગુણે 10 ની માઇનસ 18 ઘાત ભાગ્યા નીચેનું કંઈ કેલ્ક્યુલેટ, એટલે કે 16 દુ 32 થાય, એટલે કે 3.2 થઈ ગયા. હવે એને આપણે આ જે ઘાત છે, ઘાતને આપણે ઉપર નહીં લઈ જતા, ઉપર 10 રેઝ ટુ માઇનસ 18 લયા હતા. હવે જવાબ આપણો 2.921 ગુણે 10 ની માઇનસ 9 ઘાત સેકન્ડ આવે છે. હવે આ 10 રેઝ ટુ માઇનસ 9 કાઢ નાખું, તો એને આપણે એન લખીએ, એન એટલે કે નેનો સેકન્ડ, એટલે કે ઇલેક્ટ્રોનનો સમય કેટલો થઈ ગયો, 2.921 નેનો સેકન્ડ. આ આપણે ઇલેક્ટ્રોનનો સમય શોધ્યો. હવે એ જ વસ્તુ આપણે અહીંયા ઇલેક્ટ્રોનનો પ્રવેગ શોધ્યો, તો એ જ વસ્તુ આપણે ઇલેક્ટ્રોનનો પ્રવેગ, એટલે કે હવે આકૃતિ બી ની વાત કરીએ અહીંથી. આ આકૃતિ બી પ્રમાણે અને આપણે આકૃતિ એ પ્રમાણેની વાત હતી. હવે પ્રોટોનનો પ્રવેગ શું હશે, તો કે આ પ્રમાણે જ એપી ઇઝ ઇક્વલ ટુ ઈઈ અપોન કોનો દર છે, તો કે પ્રોટોન નું લેવાનું, તો એમપી લખી દઈએ. તો ડાયરેક્ટ આ સૂત્ર ઉપરથી લખીએ કે ટીઈ હતા જે જગ્યાએ ટીપી ઇઝ ઇક્વલ ટુ રૂટ, ખાલી શું બદલાશે, અહીં ઇલેક્ટ્રોન નું દળ હતું એની જગ્યાએ પ્રોટોન નું દળ થઈ જશે. બાકી એ ફોર્મ્યુલા આપણી એની એ જ. કિંમત મૂકીએ તો કિંમત કોની બદલાશે, તો ખાલી એમપી ની. હવે વેલ્યુ કેટલી છે, તો કે હવે 2 ની કિંમત 2, h એટલે કે 1.5 ગુણે 10 ની માઇનસ 2 ઘાત, mp એટલે કે 1.7 ગુણે 10 ની માઇનસ 27 ઘાત, e ની કિંમત 1.6 ગુણે 10 ની માઇનસ 19 ઘાત, વિદ્યુત ક્ષેત્ર 2 ગુણે 10 ની 4 ઘાત. આ બધું જ કેલ્ક્યુલેટ કરતા કંઈક આપણને 1.261 ગુણે 10 ની માઇનસ 7 ઘાત સેકન્ડ મળે છે. હવે એક આપણે પોઈન્ટ ખસેડી દઈએ, તો એ 0.12 થાય, પણ એપ્રોક્સિમેટ આપણે એવું કહી દઈએ કે 0.13, કારણ કે આ પાછળ 6 રહેલા છે, તો 0.13 કહી દઈએ. અને 10 રેઝ ટુ માઇનસ 6 સેકન્ડ થશે, અને 10 રેઝ ટુ માઇનસ 6 થઈ ગયા એટલે શું થઈ ગયું, માઇક્રો સેકન્ડ. શું થઈ ગયું, માઇક્રો સેકન્ડ. પેલો જવાબ સેમ આવ્યો, તો ઇલેક્ટ્રોનનો સમય માટેનો નેનો સેકન્ડમાં, આમાં શું જવાબ આવ્યો, તો કે માઇક્રો સેકન્ડમાં. હવે પ્રોટોનનો પ્રવેગ એનો આપણે શોધી કાઢીએ, તો કે પ્રોટોનનો પ્રવેગ ઈ બાય એમપી, તો ઇલેક્ટ્રોનની વેલ્યુ 2 ગુણ્યા આ વિદ્યુત ક્ષેત્ર 2 ગુણ્યા 10 ની 4 ઘાત, અને આપણે ઇલેક્ટ્રોનનું તો 1.6 ગુણ્યા 10 ની માઇનસ 19 ઘાત ભાગ્યા એમપી કેટલા, 1.67 ગુણ્યા 10 ની માઇનસ 27 ઘાત, એટલે કે આપણો પ્રોટોનનો પ્રવેગ 1.9 ગુણ્યા 10 ની 12 ઘાત મીટર પર સેકન્ડ સ્ક્વેર મળે. હવે મિત્રો, જે ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય કેટલું થાય, 9.8 મીટર પર સેકન્ડ સ્ક્વેર, જ્યારે પ્રોટોનનો પ્રવેગ કેટલો આવ્યો, 1.9 ગુણ્યા 10 ની 12 ઘાત, એટલે કે એની સરખામણીમાં ગુરુત્વ પ્રવેગ અને પ્રોટોનની સરખામણીમાં શું થઈ ગયું, તો કે આ પ્રચંડ કહેવાશે. અને ઇલેક્ટ્રોનનો પ્રવેગ આમાં શું હોય છે, આનાથી કેવો, તો કે વધુ હોય છે. એટલે કે આ ઉદાહરણની અંદર આપણે ગુરુત્વની અસર જે ખરી એ આપણે અવગણી શકીએ છીએ. તો આ હતું આપણું ઉદાહરણ 1.2.
8। मित्रों हवे आपणे उदाहरण 1.9 जोईए। तो रकम में जोईए 10^-8 कूलम अने -10^-8 कूलम मूल्यना बे बिंदुवत विद्युत भारो अनुक्रमे Q1 अने Q2। तो के बे विद्युत भारो आप्या छे, एक Q1 अने एक Q2, એટલે કે એક ધન Q1 ને ધન વિદ્યુતભાર 10^-8 કુલમ, Q2 એટલે કે નેગેટિવ -10^-8 કુલમ આપેલા છે। આ કેટલા આપે છે? તો કે 10^-8 કુલમ, જ્યારે આ -10^-8 કુલમ આપણને આપ્યા। હવે એકબીજાથી અંતર, આ અંતર ટોટલી કેટલું છે? તો કે આટલું અંતર આપણું 1.1 મીટર જેટલું આપ્યું છે, 0.1 મીટર જેટલું થશે। હવે આકૃતિ દ્વારા દર્શાવ્યા મુજબ A B અને C બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ગણવાનું, એટલે કે આ એક બિંદુ A, અહીં બિંદુ B અને આ બિંદુ C આગળ જે વિદ્યુત ક્ષેત્ર છે એ આપણે ગણવાનું થશે। હવે વિદ્યાર્થી મિત્રો, આ 1 મીટર નું અંતર છે, વિદ્યુત ક્ષેત્ર ક્યાં આપ્યું છે એનું, તો કે બિંદુ એ ક્યાં આપ્યું છે, તો કે મિડલ માં, તો કે Q1 અને Q2 ના વચ્ચે આપેલો છે। તો બે ભાગ પડો તો 0.05 મીટર, અને આ કેટલું થશે, 0.05 મીટર। હવે આનું અંતર પણ કેટલું થશે, 0.05 મીટર આવું આપણને આપેલું છે। આ અંતર 0.1 મીટર, Q1 થી C વચ્ચે અને Q2 થી C વચ્ચેનું અંતર 0.1 મીટર। અહીંયા એ જે આપેલા છે એનું બળ કઈ દિશામાં લાગે છે, જમણી તરફ, એટલે કે EA। એવી રીતે આ બીની વાત કરો તો કે EB થશે, એટલે કે ડાબી તરફ દર્શાવે છે। હવે આની વાત કરો તો કે C બિંદુ સ્ટેટ આ રીતે હોય તો EC, હવે ઉપર હોય તો આ કેવા થશે, આ Q1 છે તો કે અહીંયા E1C, અને આ Q2 છે તો અહીંયા E2C થશે। તો ગણી આપણે EA, EB અને EC ના વિદ્યુત ક્ષેત્રની ગણતરી કરીએ। તો E1A ની વાત કરીએ, એ વખતે બળ ક્યાં લાગશે, તો કે Q1 થી Q2 તરફ, તો E1A, સોરી Q2 થી Q1 તરફ KQ/R² K ની કિંમત 9×10^-9×10^8 અપોન R² ની કિંમત 0.05² તો E1A ની કિંમત 3.6×10^4 ન્યૂટન પર કુલમ, એટલું ને એટલું જ બળ E2A માટે લાગશે। E2A નું જેટલું લાગશે એટલું ને એટલું E1A નું લાગશે એટલું એટલું E2A નું લાગશે। તો કે કુલ વિદ્યુત ક્ષેત્ર A નું કેટલું થાય, EA નું જોઈએ તો EA is equal to E1A plus E2A, આ 3.6 plus 3.6 તો કે 7.2 અને 10^4 થશે। હવે આ ટોટલી બળ કઈ બાજુ લાગશે, જમણી તરફની દિશામાં લાગશે। હવે E1B ની વાત કરીએ તો KQ/R² તો ફર્સ્ટ ઓફ ઓલ બળ કઈ બાજુ લાગી રહ્યું છે, પ્લસ તરફ, તો કે 9×10^9×10^-8 કો વિદ્યુત ભાર આપણો Q, આ R જે ખરા એ 0.05 મીટર નો હોલ સ્ક્વેર, તો E1B કેટલું મળ્યું, 3.6×10^4 ન્યૂટન કુલમ। એ જ વસ્તુ ગણતરી કરો તો હવે અહીંથી લઈને અહીંયા જે બળ લાગશે તો 0.05, 0.05 અને 0.05 ટોટલ કેટલું થયું, 0.15 મીટર। તો કે આ ટોટલ 0.15 થયું, તો R ની કિંમત લખો 0.15² તો કે E2B કેટલા મળ્યા, 0.4×10^4 ન્યૂટન પર કુલમ। પહેલા જે હતું એ આટલું જ બળ હતું, E1 આપણું હશે E1B, અને આ જે મળ્યું એ E2B નું મળ્યું। હવે E2B તો કે લખો E1B માંથી E2B માઇનસ કરો, તો કે 3.6×10^4 E1B ની કિંમત માઇનસ E2B ની કિંમત કેટલી, 0.4×10^4 તો કે ટોટલ વિદ્યુત ક્ષેત્ર EB કેટલું મળ્યું છે, તો લખીએ 3.2×10^4 ન્યૂટન પર કુલમ। સીધી વાત છે, આ 3. આ 0.4 0.6 છે અને આ 0.4 છે, તો કેટલા આવશે, 0.2, એટલે કે 3.2×10^4 ન્યૂટન પર કુલમ। હવે આ સી ની વાત કરવા જઈએ, આ બિંદુ સી ઉપર કેટલું વિદ્યુત ક્ષેત્ર લાગે છે, તો કે એક E1C ક્યાં છે, તો ક્યાં ઉપરની તરફ, E2C ક્યાં છે, નીચેની તરફ, તો કે KQ/R², તો કે 9×10^9×Q ની કિંમત 10^-8
અને એ બંને વચ્ચેનું અંતર કેટલું છે 0.1 મીટર એટલે કે 0.1 નો હોલ સ્ક્વેર તો જવાબ કેટલો આવશે 9 ક્રોસ 10 રેસ્ટુ 3 ન્યૂટન પર કુલમ આ E1C અને E2C નું મળી છે કિંમત સમાંતર બાજુ ચતુષ્કોણ થવાને કારણે આને આપણે આ એંગલ કેટલાનો બનશે તો કે 120 નો બનશે એટલે કે cos π/3 લખીએ તો માનકમાં EC is equal to E1C cos pi by 3 એટલે કે pi by 3 એટલે કે 120 plus E2C cos pi by 3 એટલે કે 120 કિંમત લખીએ E1C ની કિંમત કેટલી હતી 9 cross 10 raised to 3 હવે આ cos pi by 3 છે એટલે કે cos 120 ની કિંમત કેટલી થઈ જાય -1/2 તો -1/2 લખ્યા મલ્ટીપ્લાય 9 cross 10 raised to 3 અને એની કિંમત -1/2 તો કે આ -1/2 આની કિંમત આ લખી તો કે ફોર -4.5 અને આ પણ 4.5 જેવું થશે તો કે 9 ક્રોસ 10 રેસ ટુ 3 ન્યૂટન પર કુલમ અને એનું બળ કઈ દિશામાં લાગશે તો કે જમણી દિશામાં એનું બળ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ જમણી દિશામાં એનું બળ લાગશે તો મિત્રો આપણું ઉદાહરણ 1.9 હોય મિત્રો હવે સાથે 1.8 નો દાખલો જોઈએ તો કે બે બિંદુ વચ્ચે વિદ્યુતભારો QA 3 માઇક્રો કુલમ અને QB આપડા -3 માઇક્રો કુલમ તો કે આ એક A બિંદુ વિદ્યુતભાર અને એક આ B હવે A નો ચાર્જ આપણે QA કહી દીધો અને B ની આગળનો ચાર્જ QB કહી દીધો હવે એકબીજાથી શૂન્ય અવકાશમાં 20 સેન્ટીમીટર દૂર રહેલા છે એટલે કે A અને B વચ્ચેનું કેટલું અંતર છે 20 સેન્ટીમીટર જેને મીટરમાં કન્વર્ટ કરતા 0.2 મીટર થઈ જશે હવે A નંબર પર વિદ્યુતભારોને જોડતી રેખાના મધ્ય બિંદુ ઓ આગળ વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે એટલે કે અહીંયા આપણું વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે એટલે કે ઈ સદિશ આપણે શોધવાના થશે બીજું જો બીમાં જો 1.5 × 10⁻⁹ કુલમ માન ધરાવતો એક ઋણ પરીક્ષણ વિદ્યુતભાર આ બિંદુએ મૂકવામાં આવે તો તેના પર લાગતું બળ કેટલું હશે તો આપણે એફ શોધવાના હવે નંબર 1 ની વાત કરીએ તો કે આપણે વિદ્યુત ક્ષેત્ર શોધીએ તો વિદ્યુત ક્ષેત્ર E is equal to માનકમાં EA સદિશ એટલે કે અહીંયા પ્લસ માનકમાં EB સદિશની વાત કરીએ તો કે K Q હવે કે અહીંયા આપણે જે વિદ્યુત ક્ષેત્ર લાગુ પડે એની વાત કરીએ K QA upon OA square એટલે કે OA square plus K QB upon OB square QOB square થશે હવે કે આ કેટલું છે 3 cross 10 raised to minus 6 0.1 નો હોલ સ્ક્વેર અપોન 0.1 નો હોલ સ્ક્વેર એવી રીતે આ k ક્રોસ 3 ક્રોસ 10 રેસ્ટ ટુ માઇનસ 6 અપોન 0.1 નો હોલ સ્ક્વેર આ બધી જ કેલ્ક્યુલેટ કરતા આપણને ઈ સદિશ કેટલો મળે છે 5.4 ક્રોસ 10 રેસ્ટ ટુ 6 ન્યૂટન પર કુલમ એટલે કે આ a થી b ની દિશામાં હશે આ આપણે જે દર્શાવ્યું છે એ a થી b ની દિશામાં હશે હવે q0 is equal to આપણને કેટલા આપે છે 1.5 10 રેસ્ટ ટુ માઇનસ 9 માન ધરાવતો એક ઋણ પરીક્ષણની વાત કરી તો કે આપણે માઇનસ માં લઈ લઈએ હવે તો f સદિશ is equal to શું થશે q0 e સદિશ તો q0 ની કિંમત -1.5 cross 10 raised to -9 કુલમ બીજું e સદિશ 5.4 cross 10 raised to 6 તો કે એને મલ્ટીપ્લાય ને કરતા કે શું થશે -8.1 cross 10 raised to -3 ન્યૂટન એટલે કે આ O થી B તરફની O થી B ની વિરુદ્ધ દિશામાં બળ લાગતું હશે આ જે માઇનસ શું સૂચવે છે તો કે ક્ષેત્રફળની વિદ્યુત ક્ષેત્રફળ હોય એની વિરુદ્ધ દિશામાં બળ લાગતું હોય તો કે O થી A તરફ આ હોવો જોઈએ એટલે કે આ બળ O થી A તરફનો હોવો જોઈએ તો મિત્રો આપણો સત્ય 1.8 હતો અને તમે મારી વિડિયો ચેનલ આ જુઓ છો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ સો મચ